ભટારૂમાં ભવન ખાતે આવેલા ઉત્તર ગુજરાત શાળામાં એન્યુઅલ ફંક્શનનું 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. ભટારમાં ઉમાભવન પાસે આવેલા ઉત્તર ગુજરાત શાળા મેન્યુઅલ ફંક્શન 2 દિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 14 ફેબ્રુઆરી અને 15 ફેબ્રુઆરીએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય મનુભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી સુરત ડોક્ટર દીપક દરજી, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ દિનેશ ડી પટેલ પણ હાજર રહ્યા હતા. વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓ વિવિધ ક્ષેત્રે સફળતા મેળવી હતી તેમનું સન્માન પણ યોજાયું હતું. મારું નામ રેશમા પટેલ અને આજે અમારા ઉત્તર ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટમાં નાના નાના ભૂલકાઓ જમના બા પ્રાથમિક પૂર્વ પ્રાથમિક વિભાગ અને શારદા નિકેતન પ્રાથમિક વિભાગ એ આજે બાળકો કૃતિઓ રજૂ કરવા જઈ રહ્યા છે. શાળાનું એન્યુઅલ ફંક્શન છે, ખૂબ મોટી સંખ્યામાં વાલી મિત્રો પણ ઉપસ્થિત છે અને ગૌરવથી કહી શકાય કે સુરતના જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર દીપક દરજી અહીંયા ઉપસ્થિત છે, મામલતદાર અને એક્ઝિક્યુટિવ જિગ્નેશભાઈ ઉપસ્થિત છે, ઈયા હિમાંશુભાઈ બારોટ ઉપસ્થિત છે અને ધારાસભ્ય મનુભાઈ પણ ઉપસ્થિત છે. આઈ થિંક 1100 સ્ટુડન્ટે ભાગ લીધો છે. થીમમાં એવું છે, મારે કહેવું જોઈએ કે આજે પુલવામા એટેક છે તો આજે અમે શહીદની કૃતિ પણ રાખેલી છે, એને આપણે કેમ ભૂલી શકાય, જેને આપણા રક્ષણ કાજે જ્યારે એમની શહાદત વરી છે ત્યારે આજે એને ન ભૂલાય તો આજે શહીદોની કૃતિ પણ ડેડિકેટ કરી છે. વિદ્યાર્થીઓને એક જ સંદેશ પાઠવીશ કે હિંમતવાન બનો, પ્રામાણિક બનો અને આજે 14 ફેબ્રુઆરી આપણે વેલેન્ટાઇન ઉજવીએ છીએ, પણ વેલેન્ટાઇન એટલે કોઈ પ્રેમી કે એવું નથી. વેલેન્ટાઇન આપણા દાદા દાદી, આપણા પરિવાર સાથે, આપણા શિક્ષકો સાથે પણ ઉજવી શકાય છે. વેલેન્ટાઇનનો હેતુ જ એ છે કે તમે પ્રેમથી જીવો અને પ્રેમથી દરેક સાથે એમનું વર્તન કરો.